નમસ્કાર મિત્રો, હું છું પારસ પંડ્યા અને આજ આપણે શીખવાના છીએ કે ભાઈ યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવવી। સૌપ્રથમ તો મિત્રો આપણે યુટ્યુબમાંથી ઘણા બધા પૈસા કમાઈએ છીએ, જેમ કે ગુજરાતીની દુનિયામાં જોઈએ તો ખજૂરભાઈ છે, એવા ઘણા બધા ક્રિએટર છે જે યુટ્યુબમાંથી પૈસા કમાતા હોય છે। યુટ્યુબમાં ચેનલ બનાવી વિડીયો અપલોડ કરે અને ઘણા બધા પૈસા કમાતા હોય છે। યુટ્યુબમાંથી પૈસા કમાવાની કોઈ લિમિટ હોતી નથી। યુટ્યુબ એ પૈસા કમાવાનું બહુ સારું માધ્યમ કહી શકાય। તો આજ આપણે જાણવાના છીએ કે યુટ્યુબમાં ચેનલ કેવી રીતે બનાવવી। તો આપણે ઝાઝો ટાઈમ ન લેતા આપણે ઝડપથી વિડીયોને શરૂ કરી દઈએ। તો આપણે સૌપ્રથમ તો મોબાઈલની સ્ક્રીન ઉપર આવી જઈએ। તે પહેલાં જે મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તે ઝડપથી સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરો અને સાથે સાથે કોમેન્ટ પણ કરો। મિત્રો ફાઇનલી આ બાજુ તમને સ્ક્રીન દેખાતી છે યુટ્યુબની। આપણે યુટ્યુબ સ્ક્રીન ઉપર આવી ગયા છીએ। તો સૌપ્રથમ તો આ ખૂણામાં જે દેખાય છે યુ લખેલું છે એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે કંઈ આવો ઇન્ટરફેસ ખુલશે, જેમાં આપણે જય બ્લડ મારું લખેલું છે મેં। તો આપણે એના ઉપર ક્લિક કરીશું એટલે કે આની ઉપર ક્લિક કરીશું એટલે તરત કંઈ આવો ઇન્ટરફેસ ખુલી જશે। હવે સૌથી પહેલો ઓપ્શન તમે દબાવશો એટલે ફોટો સિલેક્ટ કરવાનો આવશે, પણ આપણે અત્યારે ફોટો લગાડતા નથી કારણ કે આ તમને ખાલી દેખાડો પૂરતી જ મેં બનાવ્યું છે એટલે ફોટો સિલેક્ટ નથી કરતા। અને એની હેઠળનું બીજો ઓપ્શન એટલે કે નામ, તો આપણે નામ એની જ રહેવા દઈશું। અને ત્રીજો ઓપ્શન હેન્ડલ મિત્રો જોઈ વિચારીને સિલેક્ટ કરવું, કારણ કે એ આપણી યુટ્યુબની લિંક હોય ને એમાં પણ એનો ઉપયોગ થાય છે, એટલે બને તો બહુ વિચારીને કરવું। તો ચાલો આપણે એટલું કામ ક્લિયર થઈ ગયું। તો હવે છેલ્લો ઓપ્શન એટલે કે ક્રિએટ ચેનલ, એના ઉપર આપણે ક્લિક કરીશું। તો ચાલો ફાઇનલી મિત્રો આપણી ચેનલ બની ગઈ છે અને જે આપણે જોઈ શકીએ છીએ। તો જોઈ શકો છો મિત્રો, આ આપણી ચેનલ બનીને તૈયાર થઈ ગઈ છે। તો મિત્રો આજનો વિડીયો અત્યાર સુધી જ રાખીએ। હવે આપણે આગલા વિડીયોમાં જોઈશું વિડીયો વાયરલ કરવાના ઘણા બધા સેટિંગ હોય છે જે આપણે કરવાના રહેતા હોય છે। તો એ કેવી રીતે કરવા અને કેમ કરવા એનો આપણે ટ્યુટોરિયલ આગળના વિડીયોમાં લઈશું। અત્યારે તો ખાલી એક જ છે કે ભાઈ જે મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તે બધા જ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે। અને તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, અને મિત્રો તમને યુટ્યુબ વિશે કોઈ પણ ડાઉટ હોય તો મને કોમેન્ટ લખીને જણાવો, જેથી હું તમને એનો વિડીયો પ્રોવાઈડ કરું।